સ્વાગત છે મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું બટેટાના એકદમ કુરકુરા એવા નવા ભજીયા। તો આ બટેટાના લચ્છા ભજીયા અને સાથે ચટપટી એવી ચટણી બનાવીશું। એકદમ ઝટપટ બની જશે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। તો ચાલો બનાવીએ। તો એના માટે મેં અહીંયા 4 મીડિયમ એવા બટેટા લીધા છે। આ રેસીપીથી હું 3 લોકો માટે ભજીયા બનાવી રહી છું। તમારે જો વધારે બનાવવા હોય તો બટેટા મોટા એ પ્રમાણે કે વધારે જેટલા લેવા હોય એ રીતે લઈ શકો છો। તો બટેટાની પહેલાં આપણે છાલ ઉતારી લઈશું અને આપણે એને 1 થી 2 પાણીથી ધોઈ લઈશું। ધોઈ અને બટેટાને નિતારી આપણે એને ખમણી લઈશું। તો આ રીતે એક પ્લેટ લઈશું અને ખમણીનું મોટું ખમણ હોય એ આપણે લેવાનું છે, એનાથી આપણે એને ખમણીશું। તો આ રીતે હું ચારેય બટેટાને ખમણી લઈશ અને મોટા ખમણથી તમે ખમણશો તો એના લચ્છા જ્યારે તળાશે તો એ દેખાશે। એકદમ ઝીણું ખમણ હશે તો એના લચ્છા છે એ બહુ દેખાશે નહીં। આ રીતે તો હું ચારેય બટેટાને ખમણી લઈશ અને બટેટા કાળા એનું છીણ છે એ કાળું ન પડી જાય। જો તમારે તરત જ ન બનાવવા હોય, થોડી વાર રહીને બનાવવા હોય તો 1 થી 2 પાણીથી ધોઈ પાણી નિતારી દેવાનું। હું તરત જ બનાવી રહી છું એટલે છીણને હું ધોઈ નથી રહી। તો આ રીતે છીણ આપણે સ્ટાર્ચ સહિત વાપરીશું। તો છીણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને એમાં આપણે 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 4 થી 5 ટેબલ સ્પૂન ચોખાનો લોટ। તો એકદમ ક્રિસ્પી બનશે। ચોખાનો લોટની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ વાપરી શકો છો। 4 થી 5 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો લઈ અને આપણે એની પેસ્ટ બનાવી લઈશું। તો આદુ મરચાં સારા એવા પ્રમાણમાં તમે લીલા મરચાંના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો। અને બટેટાના છીણમાં 3 થી 4 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, અડધો લીંબુનો રસ, 1 ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ। તો ગળપણ અને ખટાશ બેલેન્સ કરવા માટે અને બનાવેલી 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું બધી સામગ્રીઓને અને તમને જો જરૂર લાગે તો વધારે તમે ચોખાનો લોટ કે બેસન ચણાનો લોટ ઉમેરી શકો છો। તો આ રીતે મેં મિક્સ કરી દીધું છે। બાઇન્ડિંગ આવે એટલો જ લોટ આપણે વાપરવાનો છે। 1 ટીસ્પૂન અજમો લઈ અજમાને મસળીને ઉમેરી દઈશું। 1 ચપટી જેટલી હળદર, અડધી થી 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને બધી સામગ્રીઓને સારી રીતે મિક્સ કરી દઈશું। તો જો તમે તરત જ બનાવવાના હોય તો તમને ચોખાનો લોટ કે બેસનની જરૂર નહીં પડે, પણ જો થોડી વાર પણ બેટરને રાખશો સાઈડમાં તો બટેટાનું પાણી નીકળશે અને એના લીધે થઈને તમારે થોડો ચોખાનો લોટ કે બેસન ઉમેરવો પડશે। તો આ રીતે બાઇન્ડિંગ આવી ગયું અને હવે આપણે ભજીયાને તળીશું। તો તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું। તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ સાઈડ રાખવાની છે। સ્લો ગેસ પર આપણે આ ભજીયાને નહીં તળીએ। તો આ રીતે જેટલું હાથમાં આવે એટલું આવી રીતે બેટર લેશું અને આ રીતે તેલમાં ભજીયા આ રીતે ગરમ તેલમાં ઉમેરીશું। તો તેલ ગરમ થઈ ગયું છે, ગેસની આંચ મીડિયમ છે અને મીડિયમ આંચ પર જ હું એને તળી રહી છું। તો આ રીતે લગભગ 1 થી 1.5 મિનિટ જેવા આપણે એક સાઈડથી એને તળીશું અને પછી આપણે ભજીયાની સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ એને તળી લઈશું। તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાના છે। તો આ રીતે એની સાઈડ ફેરવતા જઈ અને ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી હું એને થવા દઈશ। તો હવે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો કલર ભજીયાનો આવી ગયો છે। આ રીતે આવા ક્રિસ્પી થઈ જાય ગોલ્ડન જેવા એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું। એ જ રીતે આપણે બીજા ભજીયાને બનાવી લઈશું અને આ ભજીયા છે ગરમ ગરમ હશે ત્યારે જ ક્રિસ્પી રહેશે અને થોડી વાર પણ તમે રહેવા દેશો તો એ સોફ્ટ થઈ જાય છે। એટલે જેવા તમારે ખાવા હોય એ રીતે તમારે એને બનાવવાના અને ક્રિસ્પી હોય ત્યારે જ એને સર્વ કરવાના। તો આ રીતે હું ભજીયાને સાઈડમાં બનાવી લઈશ અને આપણે બીજી સાઈડ ફ્રેશ એવી ટેસ્ટી એવી ચટણી બનાવીશું। તો ડુંગળી, ટમેટાં અને આને એક ફ્રેશ સાલસા જ કહેવાય। તો એ બહુ ચટપટો ટેસ્ટી આ ક્રિસ્પી ભજીયા સાથે સારો લાગશે। તો ચાલો બનાવીએ। તો એના માટે મારી પાસે ચોપર છે તો મેં એ લીધું છે, પણ તમે મિક્સરમાં પણ આ
બનાવી શકો છો. તો 2 મીડિયમ ટમેટા લાલ હોય એવા લેવાના અને ફ્રેશ હોય એવા. એક નાની ડુંગળી ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. એક લીલું મરચુંના ટુકડા અને લીલા ધાણા તમને જેટલા જોવે એ પ્રમાણમાં તમે વધુ ઓછા લઈ શકો છો. અને આપણે એને એકદમ ઝીણું ચોપ કરી લઈશું. તો આ રીતે વધારે ઝીણું તમારે ચોપ કરવું હોય તો એ રીતે પણ ચોપ કરી શકો છો. અને એમાં મેં મીઠું, મરી અને 3 ટેબલ સ્પૂન જેટલો ટમાટો સોસ ઉમેરી અને મિક્સ કરી દીધું છે. અને આપણું આ ફ્રેશ એવી ચટપટી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એ મારે રેકોર્ડિંગમાં આવ્યું નથી, એટલે આ રીતે તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી પરફેક્ટ ચટણી બની છે. એની સાથે ક્રિસ્પી એવા તમે આ બટેટાના ભજીયાને સર્વ કરો. જો તમે ક્યારેય આવા ક્રિસ્પી લચ્છા બટેટાના ભજીયા ન બનાવ્યા હોય તો રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ ક્રિસ્પી કુરકુરા એવા બટેટાના લચ્છા ભજીયાની રેસીપી ગમી હોય તો રેસીપીને લાઈક, શેર અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મને કમેન્ટમાં જણાવજો કે તમે આ રેસીપી ટ્રાય કરી અને તમને કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ.